નમસ્કાર દર્શક મિત્રો, તમે જોડાયા છો નવસારી લાઈવ સંચાલિત ઝટપટ ન્યૂઝ. રાજ્યની ચાર યુનિવર્સિટી પૈકી નવસારીની કૃષિ યુનિવર્સિટીને 37 વર્ષની દીર્ઘકાલીન સેવા આપ્યા બાદ નિવૃત્ત થયેલા ડોક્ટર ઝીણાભાઈ પ્રાગજીભાઈ પટેલ, જેઓ મૂળ ગણદેવી તાલુકા કેસલી ગામના વતની છે, તેઓને નવસારી કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર તરીકે આજથી કાર્યભાર સંભાળ્યો છે. ડોક્ટર ઝીણાભાઈ પટેલ, જેઓ કેસલી ગામના વતની છે અને કોળી પટેલ સમાજમાંથી આવે છે, અને કોળી પટેલ સમાજમાં પણ પ્રથમ એવા વ્યક્તિ છે જેઓએ આટલી મોટી પદવી હાજર કરી હોય, અને તેઓની આ જે દીર્ઘ દ્રષ્ટિ છે તેને કારણે તેઓને આજે આ વાઇસ ચાન્સલરની હાલમાં સાનિધ્ય પ્રાપ્ત થયું છે. ડૉક્ટર ઝીણાભાઈ પટેલની પહેલાં સીજે ડાંગરિયા નવસારી કૃષિ યુનિવર્સિટીના ત્રીજા વાઇસ ચાન્સલર હતા, ત્યારબાદ ઝીણાભાઈ પટેલ ચોથા વાઇસ ચાન્સલર તરીકેની આજે તેઓએ પદભાર સંભાળ્યો છે. હાલમાં ઇન્ચાર્જ વાઇસ ચાન્સલર તરીકે સુનિલભાઈ ચૌધરી ચાર્જ સંભાળ્યો હતો, જેઓએ આજે સહી કરીને ઝીણાભાઈ પટેલને ચાર્જ સુપરત કર્યો હતો. 4 જાન્યુઆરીથી ડીજે સીજે ડાંગરિયા જે વાઇસ ચાન્સલર તેઓ નિવૃત્ત થયા હતા, અને તેમની જગ્યા પર હાલમાં સુનિલભાઈ ચૌધરી ચાર્જ સંભાળી રહ્યા હતા, જેઓએ આજે પોતાનો સમગ્ર કારભાર ઝીણાભાઈ પટેલને સુપરત કર્યો હતો. ઝીણાભાઈ પટેલે પોતાની પત્ની અને દીકરા સાથે સવારમાં વહેલા શિવજીના મંદિરે પૂજાપાઠ કર્યો, અને ત્યારબાદ ઓફિસમાં આવી ઓફિસમાં પણ રહેલી સરસ્વતી માતાની પ્રતિમાની પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ પોતાની ઓફિસ કેબિનની અંદર મૂકેલા ગણેશજીની પ્રતિમાને પણ પૂજા અર્ચન કર્યા બાદ તેઓએ આ ચાર્જ સંભાળ્યો હતો. તો આપણે વાત કરીએ આજે ઝીણાભાઈ સાથે. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં નવા વાઇસ ચાન્સલર તરીકે ઝીણાભાઈ પટેલની આજ રોજ નિમણૂક થઈ છે, ત્યારે એઓએ પોતે કારભાર સંભાળ્યો છે. યુનિવર્સિટીના સર્વે સર્વા એવા ઝીણાભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. તેમની સાથે ખાસ વાતચીત કરીશું કે ઝીણાભાઈ, તમે જે આ વાઇસ ચાન્સલર તરીકે તમે કેવું અનુભવી રહ્યા છો? નમસ્કાર મિત્રો, આ યુનિવર્સિટીમાં MSc થી અમારા અભ્યાસકાળથી માંડીને લગભગ 39 વર્ષ સુધી હું આ યુનિવર્સિટી સાથે સંકળાયેલો રહ્યો છું. MSc કર્યા પછી આપને નવાઈ લાગશે તો 7 રૂપિયાના ડેઇલી વેજીસથી નોકરીની શરૂઆત કરી આ યુનિવર્સિટીની તમામ પોસ્ટો ઉપર, જુનિયર રિસર્ચ ફેલો હોય, સિનિયર ફેલો હોય, આસિસ્ટન્ટ હોય, એગ્રીકલ્ચર ઓફિસર હોય, આસિસ્ટન્ટ પ્રોફેસર હોય, પ્રોફેસર હોય, પ્રિન્સિપલ હોય, ડીન હોય, અને આ ડીન પછી આ પોસ્ટ પર પહોંચવાનું મારું એક સ્વપ્ન હતું અને એક મનોરથ હતું, આજે પાર પડ્યું છે. એટલે ખરેખર હું ખૂબ ખુશ છું. જે માતૃસંસ્થાની અંદર આટલા વર્ષો કાઢ્યા હોય, આપણે જેવી રીતે જે માની પેટે જન્મ લીધો હોય અને આપણે માની સેવા કરીએ, બસ એવી જ કંઈક અહોભાગ્ય મને પણ પ્રાપ્ત થયું છે આ સંસ્થાની અંદર સેવા કરવાનું. એટલે હું કુદરતનો ખૂબ ખૂબ આભાર માનું છું આ તક માટે. બીજી વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પ્રથમ વાઇસ ચાન્સલર બન્યા હોય તેવા આપ છો, તો તેનો શું ગૌરવ અનુભવી રહ્યા છો? આ પણ એક નસીબની વાત હોય છે. દક્ષિણ ગુજરાતમાંથી બન્યા હોય કે ગમે ત્યાંથી બન્યા હોય, પણ મને ચોક્કસ એવું લાગે છે કે જ્યારે જે માણસ આ યુનિવર્સિટી સાથે આટલા વર્ષોથી સંકળાયેલો હોય અને એને આવું સદભાગ્ય પ્રાપ્ત થાય, તો ચોક્કસ એ ખૂબ સારી નિષ્ઠાથી અને એક ઓનરશિપથી સેવા કરી શકે, અને એવી જ અપેક્ષા હું મારી પાસે રાખી રહ્યો છું. બીજી ખાસ વાત કરીએ તો કોળી સમાજમાં પણ આપ સમગ્ર સમાજમાં પ્રથમ આ પદવી ધારણ કરી રહ્યા છો, અને સમાજ પણ આપને લઈને ગૌરવ અનુભવે છે, તો આપ શું માની રહ્યા છો સમાજ માટે? હા ચોક્કસ, સમાજ માટે એક આપણે પ્રેરણારૂપ બનીએ, સમાજના હવે પછીના જે યુવાનો છે એઓ પણ ખૂબ આગળ વધે અને આવું શિક્ષણ પ્રાપ્ત કરીને એક મેં સાબિત કરી આપ્યું છે કે આપણે આવી બધી પોસ્ટ ઉપર પણ પહોંચી શકીએ છીએ. એટલે ઘણી વખતે એવા જે ખ્યાલો હોય છે કે આપણે નહીં પહોંચીએ, તો એ ખ્યાલને તોડવાનો મારો આ એક પ્રયાસ હતો, અને સમાજને મેં ચોક્કસ આ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે, અને યુવાન મિત્રો આને હું ચોક્કસ મારા આ ઉદાહરણને ધ્યાને રાખી અને આગળ વધે તો ચોક્કસ કોળી સમાજ પણ આગળ આવશે. બીજી ખાસ વાત કરીએ તો યુનિવર્સિટીને હવે કયા વિઝનથી તમે જોશો અને કઈ રીતે એની પ્રગતિનો પથ કઈ રીતે ચલાવશો? આ યુનિવર્સિટી ઓલરેડી ટોપ 10ની અંદર છે જ. અત્યાર સુધી અમે લોકોએ બધાએ કામ કર્યું, અને હું તો છેલ્લા લગભગ 1 વર્ષ 4 મહિનાથી જ નિવૃત્ત થયો છું, અલિપ્ત થયો છું, પણ આ યુનિવર્સિટીમાં ખૂબ સારા અને પોટેન્શિયલ લોકો છે. આ યુનિવર્સિટી પાસે તકો છે. આ યુનિવર્સિટી પાસે જે વિસ્તાર છે દક્ષિણ ગુજરાતનો, એમાં જે વૈવિધતા છે એ વૈવિધતાનો પણ લાભ લેવાનો છે. એટલું જ નહીં, પણ આ દક્ષિણ ગુજરાતના ખેડૂતોને સાચું અને સચોટ માર્ગદર્શન મળે અને
ખેડૂતો આ યુનિવર્સિટી તરફ, ઘણા ખેડૂતોને હજુ પણ ખબર નથી કે આવી કોઈ યુનિવર્સિટી હોય છે, તો મને લાગે છે કે ચોક્કસ અમારા પ્રયાસો એવા રહેશે કે જેથી ખેડૂતો સુધી આ બધું જ્ઞાન પહોંચે અને ખેડૂત ખેતીના લગતા અપડેટ રોજબરોજ મેળવે અને એની ખેતીને સુધારે, એનું ઉત્પાદન સુધારે, આ દેશને સુધારે, રાજ્યને સુધારે અને પોતાનો આર્થિક વિકાસ કરે અને એની આવક બમણી કરે એવા ચોક્કસ પ્રયાસોની દિશામાં અમે કામ કરી જ રહ્યા છે અને એ કામને હજુ વધારે વેગ આપવાનો મારો ચોક્કસ પ્રયાસ હશે. ખાસ કરીને ખેડૂતોને ખેતીમાં કોઈ સમસ્યા આવતી હોય તે બાબતને તમે કઈ રીતે લેશો? ખેડૂતોને જે સમસ્યાઓ છે, ખાસ તો ખેડૂતોને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને પહેલું તો અમારી યુનિવર્સિટીમાં લેબમાં લાવવાનું કામ છે. એટલે અમારા વૈજ્ઞાનિકો આમ તો આ લાવે જ છે અને અમને એના ફીડબેક ખેડૂતો તરફથી મળતા જ હોય છે. એટલે એવા ફીડબેક મેળવીને ખેડૂતોને અને નાનામાં નાનો ખેડૂત હોય એને પણ સચોટ માર્ગદર્શન, આર્થિક સમ માર્ગદર્શન મળે એવા અમે પ્રયત્ન ચોક્કસ કરું અને ટૂંક સમયમાં એને માટે અમે ખૂબ સારું નેટવર્ક પણ બનાવીશું અને યુનિવર્સિટી તરફથી મારા ચોક્કસ ભારપૂર્વકના પ્રયત્નો હશે. તો આ હતા નવસારીના નવા વાઇસ ચાન્સલર જીનાભાઈ પટેલ, જે દીર્ઘદ્રષ્ટા છે, જેઓ કૃષિને આગળ પથ પર લઈ જવા માટે તેમજ આ કૃષિ યુનિવર્સિટીમાં પોતાનું લોહી રેડ્યું છે ત્યારે આજે એનો કુલપતિ તરીકે જે ફરજ બજાવી રહ્યા છે હાલમાં તેને લઈને પણ તેઓ ગર્વ અનુભવી રહ્યા છે, ત્યારે સમાજને પણ પ્રેરણાદાયી કે જે સમાજમાં લોકો પણ હવે એમને જોઈને આગળ આવે તેવી પણ તેઓ વાત કરી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં યુનિવર્સિટીને કયા પથ ઊંચાઈઓ સુધી લઈ જાય તે ખાસ જોવું રહ્યું. ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે અમે જેમ વિડીયોમાં બતાવીએ છીએ તેમ તમે સબસ્ક્રાઇબ બટન પર દબાવી બાજુમાં બેલ પર બટન દબાવશો અને ત્યારબાદ જો તમને આ વિડીયો ગમે તો લાઇક બટન દબાવશો. સબસ્ક્રાઇબ બટન એક જ વાર દબાવવાનું છે, એકવાર તમે દબાવો એટલે તમે સબસ્ક્રાઇબ થઈ જશો અને બાજુમાં બેલનું બટન દબાવશો એટલે તમને નોટિફિકેશન ઓન થઈ જશે અને દરેક વિડીયો જ્યારે તમને ગમે તો એ વિડીયોને આ રીતે જે લાઇક બટન છે તે લાઇક દબાવી અમને પ્રોત્સાહિત કરશો.